રાજ્યભરમાં તલાટીકમ મંત્રીઓએ પોતાના વિવિધ પડતર પ્રશ્નોને લઈ ધરણા પ્રદર્શનો કર્યા છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોના તલાટીઓએ માથા પર કાળી પટ્ટી ધારણ કરી સરકાર સમક્ષ રોષ ઠાલવ્યો હતો અને આગામી સમયમાં ઉગ્ર આંદોલનો કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. રાજ્યભરમાં તલાટીકમ મંત્રીઓ દ્વારા પડતર પ્રશ્નોને લઈ સરકાર સમક્ષ આંદોલનો કરવામાં આવી રહ્યા છે. ત્યારે કેશોદ તાલુકાના રેવન્યુ કર્મચારી તથા તલાટીકમ મંત્રી સહિતના રેવન્યુ વિભાગના કર્મચારીઓએ સળંગ નોકરી ગણાવી રેવન્યુ અને તલાટીકમ મંત્રીના પગારને સરખો ગણાવો, બઢતી પ્રમોશન, ફિક્સ પગારના કર્મચારીઓની વગેરે બાબતે કાળીપટ્ટી ધારણ કરી સરકાર સામે ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. મામલતદારને આવેદનપત્ર પણ પાઠવ્યું હતું. જ્યારે હું કેશોદ તાલુકા તલાટી એસોસિએશનનો પ્રમુખ છું અને અમે આજથી સરકાર સામે અમારા જે પડતર પ્રશ્નો છે તેનું અમારા રાજ્યમંડળના પ્રમુખ શ્રી ભરતભાઈ આહિર તથા અમારા જૂનાગઢ જિલ્લા મંડળના પ્રમુખ શ્રી ગોરંગભાઈ પરમારના આદેશ અનુસાર અમે આજથી સરકારશ્રી સામે અમારા આવેદનો તથા અમે બ્લેક પટ્ટી ધારણ કરી અને સરકાર સામે વિરોધ નોંધાવશું. આમાં અમારા જૂના પડતર પ્રશ્નો છે સરકારશ્રી સામે, જે અમારી બઢતીના છે, પ્રમોશનના છે તથા જે અમારે રેવન્યુ તલાટી તથા પંચાયત તલાટીમાંથી જે ફિક્સ પગારમાં લોકો છે એની 2004 સળંગ નોકરી ગણવી, પછી રેવન્યુ તલાટીની સરકારશ્રીએ ભરતી કરેલી છે તેમાં અમારા બંનેમાં પણ પગાર ધોરણનું અંતર છે. તેમને પેલું ઉચ્ચતર 4200 મળે છે અને પંચાયત તલાટીને ઉચ્ચતર 2800 મળે છે. તેમાં સરકારશ્રીને અમે ધ્યાને દોરેલું છે અને સરકારશ્રીને અવારનવાર રજૂઆતો કરેલી છે, તેમ છતાં આજ દિન સુધી અમારા કોઈ પણ પ્રશ્નનું નિરાકરણ આવેલ નથી. સુરેન્દ્રનગરમાં પણ તલાટીઓએ ઉગ્ર વિરોધ દર્શાવી મામલતદારને આવેદન પાઠવ્યું હતું. આ ઉપરાંત જોડિયામાં તાલુકા તલાટીકમ મંત્રી મંડળે તાલુકા પંચાયત કચેરી ખાતે આવેદન પાઠવી માંગણીઓ સંતોષવાની રજૂઆત કરી હતી. ગુજરાત રાજ્ય તલાટીકમ મંત્રી મહામંડળના આદેશ અનુસાર અંબાજી ખાતે મળેલી મિટિંગમાં નક્કી થયું કે આપણે સરકારમાં આપણી પડતર માંગણીઓ છે એ પરત્વે આપણે આંદોલનના કાર્યક્રમો કરવાના છે. 28/8 રોજ રાજ્ય સરકારને આ બાબતે અમારા જે પડતર પ્રશ્નોના નિરાકરણ માટે અમે આવેદનપત્ર આપેલું છે. 6/9/2018 રોજ કલેક્ટર શ્રી જામનગર અને ડીડીઓ શ્રી જામનગર અને એસપી શ્રીને આ બાબતે આગામી કાર્યક્રમો માટે પણ આવેદનપત્ર આપેલું છે. આજ રોજ સરકારશ્રી અમારી જે પડતર માંગણીઓ છે એનો નિકાલ નથી કરતા, એટલા માટે આજે કાળી પટ્ટી ધારણ કરી અને અમે 1 કલાકનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. આગામી 17 પેનડાઉનનો કાર્યક્રમ છે અને 29/9 રોજ માસિયલ ઉપર જવાના છીએ. ત્યાર પછી આગામી 2/10 ગાંધી જયંતિના શુભ દિવસે પણ અમે ધરણાનો કાર્યક્રમ યોજવાના છીએ અને જો સરકારશ્રી આ બાબતે અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં કરે તો આગામી જલ્દ જ કાર્યક્રમ આપવામાં. તથા વિસાવદરમાં પણ તલાટીકમ પંચાયત મંત્રીમંડળે વિવિધ માંગણીઓ દર્શાવતું મામલતદારને આવેદન પાઠવ્યું હતું. તાલુકા તલાટી યુનિયન પ્રમુખ આજ રોજ 25/8/2018 રોજ અંબાજી મુકામે રાજ્યમંડળની મિટિંગ મળેલ, તેમાં લેવાયેલ નિર્ણય મુજબ આજ રોજ ગુજરાતભરના તમામ તાલુકા મથકે આજે મામલતદાર શ્રી, ડીડીઓ શ્રી અને પ્રાંત સાહેબને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ છે, જેમાં અમારા પડતર પ્રશ્નોની માગણી અન્વયે આવેદનપત્ર મામલતદારશ્રીને આપેલ છે. તેમજ બગસરામાં અને અમરેલીમાં પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યા હતા. ગુજરાત રાજ્યમંડળના આદેશો મુજબ અમરેલી જિલ્લાના તમામ તાલુકા તલાટીકમ મંત્રીઓ કાળી પટ્ટી ધારણ કરી તાલુકાના મામલતદાર અને જિલ્લા તાલુકા વિકાસ અધિકારીને પડતર પ્રશ્નોને લઈ આવેદન આપ્યું હતું. રાજ્યમંડળના આદેશ મુજબ રાજ્યમંડળ તથા અમારી કેન્દ્રના પડતર પ્રશ્ન અલગ અલગ સકારાત્મક નિરાકરણ સરકાર શ્રી તરફથી ન આવતા આજ રોજ કાળી પટ્ટી ધારણ કરી મામલતદાર અને ટીડીએસસી નામે આવેદન પત્ર આપવામાં આવેલ છે. તેમજ આ અનુસંધાને જો સરકાર શ્રી તરફથી યોગ્ય નિરાકરણ ન થાય તો 17/7 રોજ કેન્દાવ, 29/9 રોજ માસિયલ અને 2/10 રોજ તમામ તલાટી મંત્રીશ્રીઓ ધરણા પ્રદર્શન કરી સરકારનો વિરોધ પ્રદર્શિત.